ચાલો બાળકો, કેમ છો? મજામાં છો ને? તે દિવસે આપણે ત્રીજો ભાગ જોયો, જેમાં આપણે 2 એકાનો 1 એકાનો ઘડિયો કેમ તૈયાર કરવો એ પણ જોયું અને ગુણાકારના દાખલા પણ જોયા. હવે આજે આપણે આગળ જોઈએ. એમાં શું આવે છે? પહેલાં જવાબનું અનુમાન કરવું અને પછી ગણો. પહેલાં આપણે ખાલી અનુમાન કરી લેવાનું છે અને પછી એનો જવાબ મેળવવાનો છે ગણતરી કરીને. એક ફૂલને 5 પાંખડી છે. એક ફૂલછાબડીમાં 13 ફૂલો છે. તો એક ફૂલછાબડીમાં કેટલી પાંખડીઓ છે? હવે શું છે અહીંયા કે એકમાં 13 પાંખડી છે, 13 ફૂલો છે અને દરેક ફૂલને 5 પાંખડી છે. તો અહીંયા આપણે કરવાનું 13 ગુણ્યા 5 એટલે 13 પંચા 65, તો 65 પાંખડીઓ. હવે છૂટા પાડી આપણે તો શું પડે? 10 અને 3 એટલે કે 13. તો પહેલાં 10 ને 5 સાથે ગુણો, પછી 3 ને 5 સાથે ગુણો. એ બેનો જવાબ કરવો એટલે આપણને સરવાળો કરો એટલે જવાબ મળી જાય. 10 પંચા 50 અને 3 પંચા 15. એ બેનો સરવાળો કરશો એટલે 65 મળશે. એક પુસ્તકને 64 પાના છે. આવા 8 પુસ્તકના કુલ કેટલા પાના થાય? 64 ગુણ્યા 8 512 થાય. ઓલી રીતે કરો તો 64ના 2 ભાગ પડે, 60 ને 4. એટલે 60 ગુણ્યા 8 અને 4 ગુણ્યા 8. આ બંનેનો જે ગુણાકાર આવે એનો સરવાળો કરો એટલે 512 પાના મળશે. સભામાં વિદ્યાર્થીઓ હારમાં ઊભા રહે છે. આવી કુલ 6 હાર છે. દરેક હારમાં 17 વિદ્યાર્થીઓ હોય તો કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? 17 ગુણ્યા 6 કરવાના. 17 6 102 થાય. સંખ્યા છૂટી પાડીને કરો તો 10 ગુણ્યા 6 અને 7 ગુણ્યા 6. એનો ગુણાકાર આવે એનો સરવાળો કરવાનો. એક ભાતમાં 3 ફૂલ છે. કાપડના એક ટુકડામાં આવી 17 ભાત છે. કાપડમાં કુલ કેટલા ફૂલ હશે? હવે ફૂલ કેટલા છે? 3 અને ભાતના ટુકડા કેટલા છે? તો 17. એટલે 17 ગુણ્યા 3, 17 તેરી 51. 23 ડઝન એટલે કેટલા? ઘણી બધી વસ્તુઓ તમને ડઝનમાં વેચાય છે. બંગડીઓ, કેળા મોટા ભાગે ડઝનમાં વેચાતા હોય છે. 1 ડઝન એટલે 12 કેળા થાય, બરાબર? તેથી 23 ડઝન એટલે કેટલા કેળા થાય? તો 23 ગુણ્યા 12 કેળા આપણે કરવા પડે. હવે આ મોટો ગુણાકાર થાય છે. આ આપણે કરી તો એનો જવાબ મળે આપણે 276. કેવી રીતે? 23 ગુણ્યા 12 કેવી રીતે કરીશું? હવે અહીં જો આપણને આપ્યું, ભારતીય લખીને બતાવ્યું છે કે 23 એટલે 20 અને 3 અને 12 એટલે 10 અને 2. હવે અહીંયા આપને બતાવ્યા 20 અને 3. હવે આ 20 ને પહેલાં 10 સાથે ગુણવાના અને 3 ને 2 સાથે. એટલે 20 ને 10 સાથે ગુણી તો આપણને જવાબ મળશે 200, 230. અને 23 ને 2 હારે ગુણો એટલે 46. તો કુલ 276 કેળા થાય. પછી ભારતીય આગળ લખ્યું છે કે 20 ગુણ્યા 10, પહેલાં 20 ને 10 સાથે ગુણવાના તો 200 મળે અને 3 ને 10 સાથે ગુણો એટલે 30 મળે. હવે અહીંયા 20 ગુણ્યા 2 કરી તો 40 થાય અને 3 ગુણ્યા 6 કરી તો 3 ગુણ્યા 2 કરી તો 6 થાય. હવે ભારતીય કેવી રીતે લખ્યું? 200 પછી પાછા 40 પછી 30 અને 6 બધાનો સરવાળો કર્યો એટલે જવાબ મળ્યો 276. તે સાચું છે. 23 ગુણ્યા 12 બરાબર 76. તેથી ડઝન કેળા એટલે 23 ડઝન કેળા એટલે 276 કેળા થાય. હવે 43 ગુણ્યા 13નો જવાબ મેળવવા પ્રયત્ન કરો. પહેલાં જવાબનું ખાનું અનુમાન કરો. 43 એટલે 40 ને 3 અને 13 એટલે 10 અને 3. બતાવ્યા મુજબની સંખ્યા આપણે ખાનામાં લખી છે. શું કર્યું? 40 ને છૂટા પડ્યા એટલે 40 ગુણ્યા 3 કર્યા તો 400 આવ્યા અને 40 ગુણ્યા 3 કર્યા તો 120 આવ્યા. અહીંયા છે 40 ગુણ્યા 10 એટલે 400 અને 40 ગુણ્યા 3 એટલે 120. અહીંયા છે 3 ગુણ્યા 10 એટલે 30 અને 3 ગુણ્યા 9 એટલે 3 ગુણ્યા 3 એટલે 9. આ રીતે સંખ્યા છૂટી પડી. તો હવે અહીંયા શું આપણને મળ્યું? પહેલાં 400, પછી 120, પછી 30 અને 9 એટલે કે 559. તેથી 43 ગુણ્યા 13 બરાબર 559. હવે આ તમારે જાતે કરવાના છે. HEEમાં વાલીની અથવા મોટા ભાઈ બહેનની હેલ્પ લઈ શકશો. હવે નીચે આપણે ગુણાકારની પેટર્ન જોઈએ. 9 ગુણ્યા 1 બરાબર 9, 9 ગુણ્યા 2 બરાબર 18,
9 ગુણ્યા 3 બરાબર 27, 9 ગુણ્યા 4 36, 9 ગુણ્યા 5 45. અહીંયા આવે 9 ગુણ્યા 6 9 ચોક 56, 9 ગુણ્યા 7 63, 9 ગુણ્યા 8 72. હવે સામે શું આપ્યું છે કે આ 9 ગુણ્યા 1 એટલે 9, 1 અને 8 એટલે 9, 18 તો 2 અને 7 એટલે 9. પછી 36 આવ્યા તો 3 અને 6 આ બે સંખ્યા છૂટી પાડીને એનો સરવાળો કર્યો તો પણ 9 મળે. 45 4 અને 5 તો પણ 9. અહીંયા 63 આવશે તો 6 અને 3 9. અહીંયા 72 આવશે 7 અને 2 9. અહીંયા 8 નવા 72 તો અહીંયા 8 7 અને 2 9. આ રીતે આ પેટર્ન પૂરી કરવાની છે. હાલો હવે આવે છે સંખ્યાઓનો ગુણાકાર કરીને કોષ્ટક પૂર્ણ કરો. હવે અહીંયા ઉપર આપણને સંખ્યાઓ આપેલી છે, આડી પણ સંખ્યાઓ આપેલી છે. આડી સંખ્યાનો ઊભી સંખ્યા સાથે ગુણાકાર કરતો જવાનો છે અને આખા ખાના આપણે પૂર્ણ કરતા જવાના છે. હાલો પહેલાં જુઓ, 1 ગુણ્યા 1 એટલે 1, 1 ગુણ્યા 2 એટલે 2, 1 ગુણ્યા 3 એટલે 3, 1 ગુણ્યા 4 એટલે 4. આખો એક એકાનો ઘડિયો તૈયાર થશે. પછી 2 લેશો એટલે 2 એકાનો ઘડિયો તૈયાર થશે. 2 એકા 2, 2 દુ 4, 2 તેરી 6, 2 ચોક 8, 2 પંચા 10, 2 છક 12, એવી રીતે 20 સુધી. એની નીચે 3 એકા 4 એકા 5 એકા 6 એકા 7 8 9 અને 10 સુધીના ઘડિયા તમારે પૂર્ણ કરવાના છે. હવે જો અહીંયા મેં તમને 6 સુધી તો લખીને બતાવ્યા છે, બરાબર. બાકીના તમારે જાતે પૂર્ણ કરવાના છે. હવે બીજું આપણે જોઈએ, તમારા કોષ્ટકની ચોકડી જુઓ. હવે આપણું કોષ્ટક છે એમાં આ ચોકડી અહીંયા બતાવી છે 3 6 9 4 6 અને 8. જો અહીંયા આપણે કરી છે 3 6 9 4 6 8. હવે આમાં શું છે કે તમે એનો આડો કે ઊભો ગમે તે સરવાળો કરશો જવાબ સરખો આવશે. પહેલાં આપણે ઊભો કરી 3, 3માં 6 નાખીએ એટલે 9, 9 ને 9 18. આડો કરો 4, 4 ને 6 10, 10 ને 8 18. આમ સરવાળો કરો તો 18, આમ કરો તો પણ 18. બીજી સંખ્યા જોઈએ આપણે 6 12 અને 18 અને આડી છે 10 12 અને 24. હાલો પહેલાં આડો સરવાળો કરીએ આપણે, ઊભો કરીએ. 8, 8માં 2 નાખીએ એટલે 10, 10 ને 6 16, 16નો છગડો અહીંયા એક વધી પડે એટલે 1 2 ને 3 36 આવશે. વાડામાં જુઓ 2 અને 4, 4 ને 2 6, આમ કરો તો 1 2 ને 3 36 મેળો. આમ કરો તોય 36, આમ કરો તો પણ. ત્રીજી પેટર્ન પણ જોઈ લ્યો, 9 18 અને 27 છે, આમ 16 8 અને 20 છે. હાલો સરવાળો કરી 9, 9માં 8 નાખીએ એટલે 17 થાય અને 17માં 7 નાખીએ એટલે 24, 24નો ચોગડો આવે અહીં 2 વધી ચડે, 2 ને 1 3, 3 ને 2 5 એટલે કે 54 જવાબ આવ્યો. આમ કરશો તો પણ એ જ જવાબ આવશે. 6, 6 ને 8 14, 14નો ચોગડો વધી પડી 1, 1 ને 1 2, 2 ને 1 3, 3 ને 2 5 એટલે કે આમ પણ 54. હવે આ તમે આખું ખાનું પૂર્ણ કરીને એમાં કોઈ પણ જગ્યાએ આવી રીતે ચોકડી કરશો તો એનો સરવાળો તમને સરખો જ મળશે. આડો કે ઊભો બંને એક જ જાતનો સરવાળો મળશે. હવે સામે કોષ્ટકમાં 1 થી 10 સુધીના અંકને કોઈ એક રંગથી રંગો, 12 થી 20 સુધીના અંકને બીજા રંગથી રંગો. હવે આ તમારે પ્રવૃત્તિ છે, જાતે કરવાની છે. અહીંયા આપણું આ ચેપ્ટર પૂર્ણ થાય છે. હું તમને PDF કરીને મોકલીશ, એ પ્રમાણે પાઠ્યપુસ્તકમાં તમે લખી લેશો. બરાબર, ચાલો આવજો.